ચતુર માણસો ને ઓળખી શકીએ છીએ તેમ આપણે મૂરખ માણસો ને પણ ઓળખી શકીએ છીએ. કેવી રીતે મહારાજ? આ જે એમની બોલચાલ, એમના વર્તન, એમના પરથી આપણે ઓળખી શકીએ છીએ એમને. સાચી વાત છે. તું એક કામ કર. જી મહારાજ. એક અઠવાડિયાની અંદર 6 મૂર્ખાઓને શોધ અને એમને દરબારમાં હાજર કર. જી મહારાજ. જી, આપનો હુકમ. ભલા માણસ, આ ઘાસનો પૂરો માથે કેમ મૂક્યો છે? અરે, તમે જોતા નથી? એક હાથે લગામ પકડી છે અને બીજા હાથે આ ભારો પકડ્યો છે. અરે અરે, પણ આ ભારો ભારો આ ઘોડા પર મૂકતા શું થયું તમને? અરે, તમે જોતા નથી? આ ઘોડો કેટલો નબળો છે. એ મારો ભાર જેમ તેમ કને જીવી શકે, તો આ ભારોનો ભાર કેમ કને જીવી શકે? હા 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 હા, સાચી વાત. ચાલો તમે મારી જોડે. અરે હો ભલા માણસ, મારી મદદ કરો ને, ભગવાન તમારું ભલું કરે. અરે અરે, પણ કેમ તમે આમ આપમેળે ઉભા થઈ શકતા નથી? ના. અરે તો મારો હાથ ચાલો. ના, મારો હાથ પકડશો નહીં. કેમ, તમારા હાથમાં કઈ ઈજા થઈ છે? ના, મારા હાથમાં કઈ ઈજા નથી. તો તમે પેલા મારી આ ચોટલી પકડી ઉભા કરો, પછી હું તમને જણાવું. અરે પણ આ હાથ હજી સુધી આમ કેમ રાખ્યા છે? મારે સુથાર પાસે કબાટ બનાવવું હતું. તો સુથારે કહ્યું હતું જૂના કબાટ નું માપ લેતા આવજો, એટલે આ જૂના કબાટ નું માપ છે. કેવો મૂર્ખો છે આ. ચાલ તું મારી જોડે ચાલ. ઓ ભલા માણસ, શું છોડો છો અહીં? મારી એક સોનાની વીંટી હતી જે ખોવાઈ ગઈ છે, તે છોડું છું. હા હા, ચાલ લાવ, હું પણ છોડવા લાગું છું. અરે પણ ખાતરી છે કે અહીંયા જ ખોવાઈ છે? હા, ખોવાઈ તો હતી ત્યાં, પણ ત્યાં અત્યારે અંધારું છે. અહીંયા અજોડે
ચાલો ચાલો તમે મારી જોડે પાકું. ઓ ભલા માણસ, શું સોટો છો અહીં? અરે ભાઈ, હું આ પેલી ને એમાં નવા ગયો હતો. અરે ભાઈ, હું મારો સોનાનો કડો શોધું છું. આ પેલી ને એમાં નવા ગયો હતો, અહીં જ વેડાટ્યો હતો. હા હા, પણ કઈ નિશાની તો રાખી હશે ને? નિશાની તો રાખી જ પડે ને. જે રાખી હતી? હા, નિર્માણ માં જવા પહેલા એક આકાશમાં ઊંટ જેવું વાદળ હતું, બરોબર એની જ નીચે દાટ્યો હતો. બહુ મૂર્ખ છે. ચાલો તમે મારી જોડે. મહારાજ કી જય હો. મહારાજ, આપની સામે આ છ મૂર્ખાઓ હાજર છે. ક્યાં છે? લઈ આવે ને. દરબારી, આ છ મૂર્ખાઓને અહીં હાજર કરો. ત્યાં મૂર્ખાઓને કેવી રીતે ઓળખ્યા? મહારાજ, આ પેલો મૂર્ખ છે, એ પોતે ઘોડા પર બેઠા હતા અને પોતાનો ઘાસનો પૂરો પોતાના માથે મૂક્યો હતો અને કહે છે કે મારો ઘોડો બહુ નબળો છે, એ પેલો મૂર્ખ છે. અને મહારાજ, પેલો બીજો મૂર્ખ છે, એ કહે છે કે મારે કબાટ બનાવવું હતું અને કબાટનું માપ બંને હાથ પહોળા કરીને લઈ જતો હતો, એ બીજો મૂર્ખ છે મહારાજ. અને મહારાજ, આ ત્રીજો મૂર્ખ છે, એ પોતે નિર્માણ આવા ગયા હતા અને કહે છે કે મારો સોનાનો કડલો ખોવાઈ ગયો છે અને પછી કહે કે મેં આકાશમાં ઊંટ જેવું વાદળ હતું એના નીચે દાટ્યો હતો. મહારાજ, ત્રીજો મૂર્ખ છે. અને મહારાજ, આ ચોથો મૂર્ખ છે, એ કહે છે કે મારી વીટી ખોવાઈ છે, ખોવાઈ હતી અંધારામાં ને ખોડે છે ઉજવાળામાં. બરાબર છે, પણ આ તો ચાર જ છે, બીજા બે ક્યાં છે? હા મહારાજ, આ દરબારના સારા સારા અન્ય બીજા કામો અને મારા કામો પડતા મૂકીને હું મૂરખની શોધમાં નીકળ્યો તે મહારાજ હું પાંચમો મૂરખ છું. છઠ્ઠો મૂરખ ક્યાં છે? મહારાજ, ક્ષમા કરજો, પણ આ રાજ્યના કામો મૂકીને મને મૂર્ખાઓની શોધમાં મોકલનાર તે મહારાજ છઠ્ઠો મૂરખ છે. એટલે એ તો હું છું. હા મહારાજ, મૂર્ખાઓની શોધમાં નીકળ્યો એટલે હું મૂર્ખો છું અને મૂર્ખાઓની શોધમાં મોકલનાર આપ એટલે આપ મૂર્ખના સરદાર છો. અરે આજનો ગુમાન બાદશાહનો પણ બિરબલના સાથે ધોવે છે. નહીં નહીં નહીં, બિરબલે તો મને ટકોર કરીને સાચી વાતનું ભાન કરાવ્યું છે. જે મેં આટલા દિવસો મૂર્ખાઓની શોધમાં અને એમના વિચારમાં બગાડ્યા તે મૂર્ખાઈથી બીજું શું છે? બિરબલને તો ઇનામ મળવું જોઈએ. દરબારી, બિરબલનું ઇનામ લાવો. ધન્યવાદ.